નમસ્કાર દર્શક મિત્રો, ચેનલ સુરતની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છે સાયબર ક્રાઇમ વિશે. જેટલા ઝડપથી આપણે ડિજિટલ યુગ તરફ આગળ વધી રહ્યા છે, તેટલી ઝડપથી સાયબર ક્રાઇમની ઘટનાઓ પણ સામે આવી રહી છે. ત્યારે આ સાયબર ક્રાઇમ એ શું છે, તેમાં કયા પ્રકારની ઘટનાઓ બને છે અને તેનાથી બચવા માટે આપણે કઈ રીતના ઉપાયો કરી શકીએ, તે તમામ વિશે આપણે વાત કરીશું. આપણી સાથે આજે હાજર છે સાયબર ક્રાઇમ એક્સપર્ટ એન્ડ લોયર સ્નેહલ વકીલાના, અને આપણે તેમની સાથે આ તમામ વિશે ચર્ચા કરીશું. સ્નેહલભાઈ, સૌથી પહેલાં તો તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. થેન્ક યુ. સૌથી પહેલો સવાલ તો તમને એ જ પૂછવા માંગીશ, સાયબર ક્રાઇમ એ શું છે? મેડમ, સાયબર ક્રાઇમ એક એવી વસ્તુ છે, તમે એક એવો સિનેરિયો કહી શકો કે જેમાં તમે જે પણ વિક્ટિમ છે તેની ઉપર યુઝિંગ ડિજિટલ ટેકનોલોજી તમે કંઈક ને કંઈક રીતના ક્રાઇમ કરતા હોવ છો. ક્યાં તો તમે એ વસ્તુને એવી રીતના યુઝ કરો છો કે એની પાસે કોઈ ડેટા લઉં છો, ક્યાં તો એને ટૂલ તરીકે યુઝ કરો છો, ક્યાં તો ટાર્ગેટ તરીકે. બટ વિક્ટિમ ઉપર વાયા ડિજિટલ મીડિયમ સાયબર ક્રાઇમ તમે કરો છો. સ્નેહાભાઈ, તમે સાયબર ક્રાઇમ એક્સપર્ટ છો અને સાથે લોયર છો, તો તમારી પાસે ઘણા બધા કેસીસ આવતા હશે સાયબર ક્રાઇમને લઈને. તો એવા કયા કોમન કેસીસ તમારી પાસે આવે છે અને કયા પ્રકારની સમસ્યાઓ લોકો વધારે પડતી લઈને આવે છે? મેડમ, અત્યારનો આ જે ફેઝ છે તો ઘણા અલગ અલગ ટાઈપના ક્રાઇમ્સ આવતા હોય છે. બટ કદાચ આપણા ડિજિટલ મીડિયમ પર શૂટ થાય તો એવા હું એક બે કિસ્સા તમને કહીશ કે જેમાં પર્ટિક્યુલરલી અગર આપણે વાત કરીએ સોશિયલ મીડિયા ક્રાઇમ્સ, તો અત્યારે સોશિયલ મીડિયા ક્રાઇમ્સનો ખૂબ જ વધારો થાય છે, જેમાં આઈડેન્ટિટી થેફ્ટથી લઈને મિસયુઝિંગ ઓફ પર્સનલ ઇન્ફોર્મેશન બધા અલગ અલગ ટાઈપના ક્રાઇમ્સ થાય છે. આ ઉપરાંત અત્યારે અગર આપણે વાત કરીએ તો જે બેંક ફ્રોડ કેસીસ કહીએ તો બેંક ફ્રોડ કેસીસ પણ ઘણા બધા થાય છે. અને અગર તમે કોન્શિયસલી તમે તમારું બેન્કિંગ ઓપરેશન જે કરતા હોવ છો, તો પછી ઇટ ઇઝ વેરી મચ ઓબ્વિયસ કે ભલે તમારી સાથે બેંક ફ્રોડ થયા હોય, ધેન ઓલ્સો અગર કદાચ તમારો કોન્શિયસલી અને એક્ટિવલી તમારો યુઝેજ હોય છે તો તમને તમારા જે બી મોનિટરી લોસ થયો હોય છે તે તમને પાછો મળી શકે છે. તમે કહી રહ્યા છો કે બેંકના ફ્રોડ વધારે થાય છે, તો ઘણીવાર એવું પણ સ્નેહલભાઈ સામે આવતું છે કે કેવાયસી હવે બેંકમાં ને બધે પોસ્ટમાં બધે ફરજિયાત બની રહ્યું છે. તો કેવાયસી કમ્પ્લીટ કરવા માટે કોઈ એપ ડાઉનલોડ કરવી પડે, એવા પણ ઘણા ફેક કોલ આવતા હોય છે. અને જેવી આપણે એપ ડાઉનલોડ કરીએ કે તેઓ આપણો તમામ ડેટા છે તે સામેવાળી વ્યક્તિને મળી જતું હોય છે. ઘણીવાર આપણે એવું વિચારીએ છીએ કે આપણે કોઈને ઓટીપી નંબર નહીં આપવાનો કે સીવીવી નંબર નહીં આપવાનો, પણ આપણે એપ ડાઉનલોડ કરવાથી પણ આપણે તમામ ડેટા એની સામેવાળી વ્યક્તિને મળી જાય. તો એ વિશે તમે શું કહેશો? આજે તમે કેવાયસી ક્રાઇમ્સની વાત કરો છો, તે બે રીતના ઓપરેટ થતું હોય છે. સૌ પ્રથમ તો તમને જેને આપણે વિશિંગ કહીએ છીએ કે તેમાં ફોનથી જ તમારી પર એ લોકો એવી રીતના તમને પ્રેઝન્ટ કરશે પોતાની જાતને કે કશે ને કશે વાતોમાં તમે જ એમને ઓટીપી જે છે તે તમારો આપી દેશો. અને બીજી જે ટેક્ટિક્સ છે જે આપણે હમણાં જ વાત કરી એપ્લિકેશનની, તો તેમાં શું છે કે કદાચ કોઈક ને કોઈક રીતના ક્યાં તો લિંક થ્રુ કે કોઈક બી રીતના તમારી પાસે એક પર્ટિક્યુલર એપ એ લોકો જે છે એ તમારી પાસે ડાઉનલોડ કરાવશે. એ એપ જે છે તે પર્ટિક્યુલરલી તમારા જે બી મોબાઈલ છે તેને કોમ્પ્રોમાઇઝ કરી દેશે અને ઘણી બધી પરમિશન લઈ લેશે. અને પછી ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી ઇટ વુડ બી સમવોટ લાઈક કે તમારી સ્ક્રીન જે છે તે મિરર થઈને જે બી કલ્પ્રિટ છે તેમનું જે ગેજેટ છે તેમાં દેખાતી થઈ જશે. એટલે પછી એમને તમારી પાસે ઓટીપી માંગવાની જરૂર નથી, એમને ડાયરેક્ટલી તમારો મેસેજ જોઈ શકશે અને મેસેજની અંદર જ તમારો ઓટીપી જોઈ લેશે. સો આ રીતનું જે વસ્તુ છે તેમાં એક વસ્તુ હંમેશા આપણે ધ્યાન રાખવું જોઈએ કે કેવાયસી માટે તમે પર્ટિક્યુલર ડેસ્ટિનેશનમાં જાઓ, ક્યાં તો પછી કોઈ પણ એપ ડાઉનલોડ નહીં કરો અને ઓટીપી તમારો સામેવાળાની સાથે કોમ્યુનિકેટ નહીં કરો. તમે આ ખૂબ સરસ વાત કરી કે કોઈ પણ એપ ડાઉનલોડ કરતા પહેલા કે કોઈ પણ અનનોન વ્યક્તિ સાથે આપણે વાત કરતા પહેલા કે કોઈ પણ આવી ઇન્ફોર્મેશન આપતા પહેલા આપણી બેંકમાં જરૂરથી કોલ કરીને કન્ફર્મ કરવું જોઈએ. બીજી એક વાત તમને પૂછવાનું થાય છે કે ઘણી વખત એવું હોય છે યંગસ્ટર્સમાં આજકાલ ખાસ એ બધો ટ્રેન્ડ ચાલે છે કે તે લોકો મસ્તીમાં અને મજાકમાં પણ પોતાના ફ્રેન્ડનું આઈડી હેક કરી લેતા હોય છે. ફેસબુક આઈડી છે, ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એ હેક કરી લેતા હોય છે. તે લોકોને ખબર પણ નથી હોતી કે આ એક સાયબર ક્રાઇમ છે, તો તે કેટલું ડેન્જર છે અને આના માટે કયા પ્રકારની સજા થઈ શકે? એક વસ્તુ એ બહુ જ અગત્યની છે કે સાયબર ક્રાઇમ જે છે તેને પનિશેબલ કરવા માટે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે તમે કોન્શિયસલી કરો વિથ બેડ ઇન્ટેન્શન કરો. એટલે ઘણી બધી ફેરી જો અગર ભૂલમાંથી તમારી કોઈ પણ સાયબર ક્રાઇમ થઈ જાય તો એને આપણે કદાચ બાયફર્ગેટ કરી શકીએ, પરંતુ અગર કોઈ વસ્તુ તમે કોન્શિયસલી જાણી જોઈને ડિસિપ્ટિવલી કર્યું હોય તો પછી કશે ને કશે તમને એ વસ્તુની જાણ હોય કે નહીં હોય કે એને ક્રાઇમ કહેવાય છે. બટ ઇટ ઇઝ વેરી મચ પનિશેબલ અકોર્ડિંગ ટુ ઇન્ડિયન ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ. સેક્શન 66 છે, 66B, C, D, E
એફ એવા ઘણા બધા અલગ અલગ કેસીસ છે કે જેમાં અલગ અલગ ટાઈપનું સાયબર ક્રાઇમ જે છે તે પનિશેબલ થાય છે અને 3 વર્ષથી લઈને લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ લગીની અલગ અલગ તમારું ડિપેન્ડિંગ કે કેટલું એ જે પર્ટિક્યુલર ક્રાઇમ છે તેની ઇન્ટિગ્રિટી કેટલી છે તેના બેઝિસ ઉપર આ વસ્તુ જે છે તે પનિશેબલ થાય છે. આ સાથે સ્નેહલભાઈ બીજા પણ હમણાં એવા બધા કેસીસ ઘણા સામે આવી રહ્યા છે કે યુવતીઓના ફોટા મોર્ફ કરીને, ખાસ કરીને યંગસ્ટર્સ જો વાત કરીએ તો યંગ જે છોકરી હોય તે લોકોને કોઈ છોકરાઓ દ્વારા એના ફોટા મોર્ફ કરીને બ્લેકમેલ પણ કરવામાં આવે છે. તો એ કેટલું ડેન્જર છે. ને ઘણીવાર એવું થાય ને કે યુવતીઓ પણ એવી હોય છે કે પોતે બદનામીના ડરે કે કોઈ ડરને કારણે ઘરમાં પરિવારમાં કોઈ બોલશે તો એ ડરને કારણે ઘરમાં વાત નથી કરતી અને આવા જે તત્વો હોય છે તેનો ભોગ બનતી હોય. તો તે વિશે તમે શું કહેશો ને કેટલું ડેન્જર છે અને યુવતીઓને પણ ખાસ તમે શું સલાહ આપશો? સૌથી પહેલાં તો હું એ જ કહીશ કે અત્યારે આ જે ફેઝ છે તેમાં ઘણા બધા એવા એક્ટ છે જે એપ્લિકેબલ છે અને સાયબર ક્રાઇમ સામે આપણે ડરવાની જરૂર નથી. જ્યારે બી કોઈ પણ ક્રાઇમ થાય તો આપણે ખાલી એટલું મેક શ્યોર કરીએ કે એની રિપોર્ટ કરીએ. સિમિલરલી આવું જ્યારે બી કોઈ ક્રાઇમ થતું હોય છે તો ઇટ ઇઝ વેરી મચ ઇમ્પોર્ટન્ટ કે તમે અપ્રોપ્રિએટ ઓથોરિટીને એની રિપોર્ટ કરો અને જ્યારે બી અગર કશે કોઈ સોશિયલ મીડિયાનું યુઝ કરીને આવા કોઈ ક્રાઇમ થતા હોય છે તો એ પર્ટિક્યુલર જે લિંક છે એને તમે સેવ રાખો. પેરેલલી એનું સ્ક્રીનશોટ લો અને જે પણ તમારા ફોનની અંદર કે તમારું જે ગેજેટ હોય તેમાં જે બી મેસેજીસ આવ્યા હોય તેને તમે બિલકુલ ડિલીટ નહીં કરો. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એ તમારું એક ઓરિજિનલ એવિડન્સ થઈ જાય છે. એને હંમેશા તમે પ્રિઝર્વ રાખો અને આ બધા એવિડન્સ છે તેને બેઝ લઈને અપ્રોપ્રિએટલી એની સામે એક્શન લો. એન્ડ ઇટ ઇઝ વેરી મચ પોસિબલ કે આ લોકો બહુ ઇઝીલી ટ્રેક થઈ શકે છે. અત્યારે આપણી પાસે ઘણા બધા અલગ અલગ એવા બેઝિસ છે જેના બેઝિસ ઉપર આપણે ઇન્વેસ્ટિગેશન કરી શકીએ છીએ અને એમને પકડી શકીએ છીએ. અને આવી જે યુવતીઓ જે આનો ભોગ બનતી હોય તેને પણ તમે શું મેસેજ આપશો? તેમને હું હંમેશા પહેલેથી જે કહી રહ્યો છું કે ઇટ ઇઝ વેરી મચ ઇમ્પોર્ટન્ટ કે તમે ડરો નહીં ને તમે એવું કંઈક બી કોઈ ઝીઝક સાથે તમે એવું નહીં વિચારો કે તમે કમ્પ્લેન નહીં કરશો, કારણ કે કમ્પ્લેન કરવી ઇટ ઇઝ વેરી મચ એસેન્શિયલ. અગર તમે પોલીસ ડિપાર્ટમેન્ટને કે અપ્રોપ્રિએટ ઓથોરિટીને રિક્વેસ્ટ કરશો તો તમારી આઈડેન્ટિટી એ લોકો ડિસ્ક્લોઝ નહીં કરશે. બટ ઇટ ઇઝ વેરી મચ ઇમ્પોર્ટન્ટ કે તમે એ વસ્તુની રિપોર્ટ કરો. સ્નેહલભાઈ બીજું એક હમણાં એક નવો એ પણ આવી રહ્યા છે કેસો કે વિડીયો કોલિંગ હોય તે રેકોર્ડ થઈ જાય છે. જો કે વિડીયો કોલિંગમાં આપણા રેકોર્ડનો કોઈ ઓપ્શન જ નથી હોતો, તેમ છતાં વિડીયો કોલ રેકોર્ડ થઈ જાય છે ને તેના આધારે પણ બ્લેકમેલ કરવામાં આવે છે. તો તે વિશે તમારું શું કહેવું છે? આપણા ફોનની અંદર ઘણા બધા અલગ અલગ એપ્લિકેશન્સ અવેલેબલ હોય છે અને કોઈક બી રીતના ડિસિપ્ટિવલી મેન્યુપ્યુલેટિવલી તમે કોઈ પર્ટિક્યુલર ગેજેટ યુઝ કરી શકો છો. જ્યારે તમે વાત કરો છો વિડીયો રેકોર્ડિંગની તો આ બે રીતના પોસિબલ થતું હોય છે. ક્યાં તો તમે મને કરો તો પણ તમારી પાસે બી એક ગેજેટ હોય છે, મારી પાસે પણ એક ગેજેટ હોય છે. તો ફોર એક્ઝામ્પલ જ્યારે કોઈ એક પર્સન બીજા પર્સનને વિડીયો કોલ કરતું હોય છે તો એ જે એમની ગેજેટ હોય છે તેમાં બંને લોકો રિફ્લેક્ટ કરે છે. એન્ડ ઇટ ઇઝ વેરી મચ ઇઝી કે તમે તમારું જે સ્ક્રીન છે તેને રેકોર્ડ કરી શકો. એટલે સ્ક્રીન રેકોર્ડિંગના બેઝ ઉપર એ વિડીયો કોલ તમે રેકોર્ડ કરી શકો છો. નોટ ઓનલી વિડીયો કોલ બટ ફોર એક્ઝામ્પલ અગર આપણે વાત કરીએ વોટ્સઅપ કોલની તો વોટ્સઅપ કોલ બી બહુ ઇઝીલી સ્ક્રીન મિરરિંગ કે સ્ક્રીન રેકોર્ડિંગના બેઝિસ ઉપર તમે રેકોર્ડ કરી શકો છો. અને એવા ઘણા બધા કેસીસ થાય છે કે જેમાં લોકો કદાચ કંઈક પ્રોપર પોઝિશનમાં નહીં હોય અને એ લોકો વાત કરતા હોય ને એમને બ્લેકમેલિંગ થતી હોય છે. એવા ઘણા બધા કેસીસ આવે છે. બિલકુલ. તો આ અંગે જે યંગસ્ટર્સ છે, યુવક છે, યુવતીએ ખરેખર ખૂબ તકેદારી રાખવાની જરૂર છે, કારણ કે આપણે એવું માનતા હોઈએ છીએ કે વિડીયો કોલ કર્યો છે તો વિડીયો કોલ રેકોર્ડ નહીં થઈ શકે, પણ વિડીયો કોલ પણ રેકોર્ડ કરીને કોઈ આવા તત્વો હોય કે લુખ્ખા તત્વો હોય તેનો ગેરફાયદો ઉઠાવી શકે છે. તેથી વિડીયો કોલ પર પણ જો તમે કોઈ વાત કરતા હોય તો આ બધી બાબતોનું ચોક્કસથી ધ્યાન રાખજો. સ્નેહલભાઈ બીજું તમને એમ પણ પૂછવાનું કે ઘણી બધી ચાઇનીઝ એપ પર હવે તો ભારત સરકારે પ્રતિબંધ મૂકી દીધો છે, તેમ છતાં પણ ઘણા બધાના મોબાઈલમાં ચાઇનીઝ એપ ઘણી બધી અવેલેબલ આજની તારીખમાં પણ હશે, તો તેના માટે પણ કોઈ ગુનો બને છે તે વિશે શું કહેશો? નહીં મેડમ, આમાં કોઈ ગુનો નથી બનતો. બટ ધ થિંગ ઇઝ ધેટ કે ચાઇનીઝ એપ જે છે તે લોકો ધ એપ્લિકેશનના જે બી પર્ટિક્યુલર ડેવલપર્સ છે તે લોકો તમારું જે બી ડેટા છે તેનો મિસયુઝ કરતા હતા અને કશે ને કશે આપણી જે કન્ટ્રી છે તેમની એ પર્ટિક્યુલર કન્ટ્રી સાથે કદાચ એટલા સારા સંબંધો નથી હવે, જેના હિસાબથી અમુક જે સ્ટેપ્સ છે તે લેવામાં આવ્યા છે. હવે જ્યારે તમે કોઈ પર્ટિક્યુલર ગૂગલ પ્લે સ્ટોરની અગર તમે વાત કરો એન્ડ્રોઈડ માટે તો ત્યાંથી તમે કોઈ પર્ટિક્યુલર એપ ડાઉનલોડ કરતા હોવ છો. ઇટ કુડ બી અ ચાઇનીઝ એપ જે જ્યારે એક્ટિવ હતું. તો જ્યારે તમે એવી કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરો છો તો એના જે ડેવલપર્સ છે તેને તમે લાયેબલ કરી શકો છો, કારણ કે યુ આર ડાઉનલોડિંગ ધેટ પર્ટિક્યુલર એપ વાયા ગૂગલ પ્લે સ્ટોર.
બટ હવે એ વસ્તુ ગૂગલ પ્લે સ્ટોર પર ઉપલબ્ધ નથી, પરંતુ તમારા ફોનની અંદર અવેલેબલ છે. એટલે ડેવલપર્સ જે છે તે લોકોનું વેરિફિકેશન હવે ગૂગલ પ્લે સ્ટોર નથી આપતું, બટ કશે ને કશે તમારા ફોનમાં છે. એટલે હવે આ જે પર્ટિક્યુલર ચાઇનીઝ એપ છે તે એક થર્ડ પાર્ટી એપ્લિકેશન બની ગઈ છે, અને કાલ ઉઠીને તમારી કોઈ બી ઇન્ફોર્મેશન છે, અગર તમે વાત કરો કેમ સ્કેનરની, તો તમારું જે બી ફોન છે તેનો કેમેરા યુઝ કરે છે, તમારા ફોનનું ગેલેરી એ યુઝ કરે છે, અને આ બધી ઇન્ફોર્મેશન છે તેની બધી ડિટેલ્સ એના જે ડેવલપર્સ છે એની પાસે તો હોય જ છે. એટલે કશે ને કશે તમારો જે ફોન છે તે કોમ્પ્રોમાઇઝ થઈ ગયો અગેન્સ્ટ ધેટ પર્ટિક્યુલર ડેવલપર, જેનું વેરિફિકેશન હવે ગૂગલ પ્લે સ્ટોર નથી આપતું. તો ઇટ કુડ બી વેરી રિસ્કી સિચ્યુએશન. એટલે તમને થોડુંક એ વસ્તુમાં ધ્યાન રાખવું જોઈએ. એવા પ્રકારની પણ કોઈ તમારી પાસે કેસીસ આવ્યા છે ખરા? તમે જે રીતની વાત કરો છો આને લઈને કોઈ ફ્રોડ થયો હોય કે કંઈક આપણા ઇન્ફોર્મેશન ડેટા ગયો હોય સામે વ્યક્તિ પાસે? રિસન્ટલી અગર આપણે વાત કરીએ તો ઘણા બધા નિયર અબાઉટ 3 બિલિયન જે ગૂગલ અકાઉન્ટ છે તે કોમ્પ્રોમાઇઝ થયા હતા. અને હું તમને એક લિંક આપીશ, એ લિંક તમે બિલકુલ તમારા જે વિડીયો છે તેમાં એડ કરી દેજો, જેમાં તમે ચેક કરી શકશો કે તમારું જે પર્ટિક્યુલર જીમેલ અકાઉન્ટ છે તે કોમ્પ્રોમાઇઝ થયું છે કે નથી થયું. અને એક ફેરી અગર એનું જે ઇન્ફોર્મેશન છે તેમાં રિફ્લેક્ટ બી કરતી હોય તો જસ્ટ મેક શ્યોર કે તમે તમારો પાસવર્ડ જે છે તે ચેન્જ કરી દો, અને 2 સ્ટેપ વેરિફિકેશન બિલકુલ એમાં રાખો. તમે ખૂબ જ સરસ માહિતી આ દર્શકોને આપી રહ્યા છો. હવે તમને એમ પૂછીશ કે આ જે સાયબર ક્રાઇમની વિવિધ ઘટનાઓ બને છે તેના માટે ગુનેગારોને પકડવું ખૂબ ડિફિકલ્ટ હોય છે, કારણ કે જો અહીંયા ને અહીંયા કોઈ ચોરી થઈ હોય છે કે લૂંટ થઈ હોય છે તો તસ્કરો હવે તો સીસીટીવી કેમેરા પણ બધે અવેલેબલ હોય છે તો ઝડપથી પકડાઈ જાય છે. બટ જ્યારે સાયબર ક્રાઇમની કોઈ ઘટના બનતી હોય છે ત્યારે ગુનેગારો મે બી આપણા શહેરના પણ નથી હોતા, દેશના પણ નથી હોતા, તે દેશની બહારના ગુનેગારો પણ આપણું બેંક અકાઉન્ટ હેક કરી શકે છે. તો ગુનેગારોને પકડવું કેટલું ડિફિકલ્ટ અને પકડાય છે ખરા? ના મેમ, હવે આ જે ગવર્મેન્ટની અગર આપણે વાત કરીએ તો એમની પાસેથી એક બહુ સારો ઇનિશિયેટિવ લેવામાં આવ્યો છે, વિચ ઇઝ નોન ટુ બી સાયબર અવસ્ટ. આ જે પર્ટિક્યુલર ઇનિશિયેટિવ છે તેમાં કશે ને કશે બધા જે સ્ટેટ છે તેના પોલીસ ડિપાર્ટમેન્ટ એકબીજા સાથે એસોસિએટેડ થઈ ગયા છે. હવે અગર તમારી સાથે કોઈ બી સાયબર ક્રાઇમ થાય છે તો તમને એનું રિપોર્ટ 100 નંબર પર કોલ કરવાનો રહેશે. એ લોકો તમારી બ્રીફ જે ઇન્ફોર્મેશન છે તે લેશે, અને પછી તમારી પર સાયબર ક્રાઇમ સેલમાંથી ફોન આવશે, જેને તમને તમારી સાથે જે બી ક્રાઇમ થયો હોય છે તેમની વિગત આપી દેવાની રહેશે, અને પછી તેઓ તમને એક ટિકિટ નંબર આપશે. એ પર્ટિક્યુલર ટિકિટ નંબરને લઈને તમને તમારા નિયરેસ્ટ પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ કરવાની હોય છે. એન્ડ આ જે આપણું પર્ટિક્યુલર પોલીસ સ્ટેશન છે તેઓ આ પર્ટિક્યુલર ટિકિટ નંબર સાથે જે સાયબર ક્રાઇમ સેલ છે તેની સાથે કોર્ડિનેટેડ રહેશે, અને આ રીતનું એક આખું આપણું ઇન્વેસ્ટિગેશન પ્રોસેસ જે છે તે થાય છે. એન્ડ ઇટ ઇઝ વેરી મચ પોસિબલ. ઘણા બધા લોકો અત્યારે પર્ટિક્યુલરલી સાયબર ક્રિમિનલ્સની વાત કરીએ તો એમના અકાઉન્ટ જે છે તે ડેબિટ ફ્રીઝ થઈ ગયા છે, અને ઘણા બધા પોઝિટિવ સ્ટેપ્સ આમાં લેવામાં આવ્યા છે. સો ખાસ આપણે એટલું ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે બી કોઈ સાયબર ક્રાઇમ થાય તો એની રિપોર્ટ આપણે કરીએ, ક્યાં તો પોલીસ સ્ટેશનમાં, ક્યાં તો 100 પર, ક્યાં તો ઇવન વી આર હેવિંગ એન ઓનલાઈન ઓપ્શન વિચ ઇઝ નોન ટુ બી cybercrime.gov.in. ત્યાં બી તમે રિપોર્ટ કરી શકો છો. તમે જે રીતે ઓનલાઈનની વાત કરી કે ઓનલાઈન પણ તમે આની ફરિયાદ નોંધાવી શકો, તો ઓનલાઈન ફરિયાદ કઈ રીતે કરી શકાય છે તે થોડુંક અમારા દર્શકોને જણાવશો? વેલ, જ્યારે બી તમે ઓનલાઈન ફરિયાદ કરવાનું ઈચ્છો છો તો તેમાં તમને www.cybercrime.gov.in કરીને જે વેબસાઇટ છે તેમાં જવાનું હોય છે, અને ત્યારબાદ તમને એમાં આખું પ્રોસેસ, આખી ડિટેલ્સ એમાં આપી જ હોય છે, ને એમાં તમને એક તમારો ઈમેલ જે છે તે કરવાનો હોય છે, અને ત્યારબાદ એ લોકો જે આપણે 100 નંબરની વાત કરી તેમજ ઇનિશિયેટિવ લેશે અને પ્રોપર સ્ટેપ્સની સાથે ઇન્વેસ્ટિગેશન કરશે. હવે છેલ્લો સવાલ તમને પૂછવા માંગીશ કે હવે આટલી બધી સાયબર ક્રાઇમની ઘટનાઓ સામે આવી રહી છે, તો હવે લોકોએ આનાથી બચવા માટે કઈ રીતના પ્રયાસો કરવા જોઈએ? કારણ કે આપણે પોતાને ખબર નથી હોતી કે આપણે પોતે આ બધી ઘટનાનો શિકાર બન્યા છે, કે આપણે આવા કોઈ ક્રાઇમનો શિકાર બની રહ્યા છે. જાણે અજાણે આપણાથી પણ એવું કંઈ થઈ જતું હોય, આપણે કંઈક નંબર આપી દેતા હોઈએ છીએ કે કોઈ અજાણી વ્યક્તિની વાતોમાં આવી જતા હોય, તો તમે લોકોને શું મેસેજ આપશો અને કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? વેલ, અગર આપણે અત્યારની વાત કરીએ તો સોશિયલ મીડિયા જે ક્રાઇમ્સ છે તેમાં આપણી પાસે 3 વસ્તુ છે જે આપણા હાથમાં છે. વન ઇઝ સિક્યોરિટી, વન ઇઝ પ્રિવસી એન્ડ વન ઇઝ રિપોર્ટિંગ. એટલે સિક્યોરિટી માટે સૌથી પહેલાં તો એટલું છે કે જ્યારે બી તમે કોઈ અકાઉન્ટમાં એન્ટર કરો તો યુ શુડ હેવ યોર યુઝર નેમ, પાસવર્ડ, અને આ ઉપરાંત તમને તમારો જે બી રજિસ્ટર્ડ મોબાઈલ નંબર છે તેનાથી 2 સ્ટેપ વેરિફિકેશન કરવું જોઈએ. એટલે તમારો પાસવર્ડ અને તમારો ઓટીપી જે તમારા મોબાઈલ નંબર પર આવશે તેના થ્રુ જ એમાં કોઈક એન્ટર કરી શકશે. તો આ એક વસ્તુ છે જેનો આપણે અપ્રોપ્રિએટ યુઝ કરી શકીએ. અપાર્ટ ફ્રોમ ધેટ, પ્રિવસીની અગર આપણે વાત કરીએ તો પ્રિવસીમાં હરેક સોશિયલ મીડિયા અકાઉન્ટમાં
અમુક એવા ઓપ્શન્સ હોય છે કે જેમાં તમે મોનિટર કરી શકો કે કયા ડિવાઇસીસથી પર્ટિક્યુલર અકાઉન્ટની અંદર લોગિન થયું છે. તો એ પણ તમે રૂટીનમાં ચેક કરો અને તમે જો કે કઈ ડિવાઇસ જે છે તમારો અકાઉન્ટનો એક્સેસ લે છે. અપાર્ટ ફ્રોમ ધીસ થર્ડ વન ઇઝ રિપોર્ટિંગ. તો સૌ પ્રથમ અગર તમારી સાથે કોઈ ક્રાઇમ થાય તો તમે એ પર્ટિક્યુલર સોશિયલ મીડિયાના જે ડેવલપર્સ છે એ અકાઉન્ટના તેમને તમે રિપોર્ટ કરો. ઇટ કુડ બી આઈધર ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, એનીથિંગ. અને અપાર્ટ ફ્રોમ ધેટ, જેમ આપણે હમણાં જ વાત કરી, એની સાથે પેરેલલી જે બી લો એન્ફોર્સમેન્ટ એજન્સીસ છે એમને બી તમે રિપોર્ટિંગ કરો. એટલે આ 3 વસ્તુ છે જેને અગર આપણે કોન્શિયસલી યુઝ કરશું તો બિલકુલ આપણે અલર્ટ રહીને આપણું જે અકાઉન્ટ છે તે આ ડિજિટલ જે સ્પેસ છે તેમાં બચાવી શકશો. સ્નેહલભાઈ, થેન્ક યુ વેરી મચ કે તમે અમારા દર્શકોને આટલી સરસ અને ઉપયોગી માહિતી આપી તે બદલ. ફ્રેન્ડ્સ, આ હતા સાયબર ક્રાઇમ લોયર એન્ડ એક્સપર્ટ સ્નેહલ વકીલાના કે જેણે ચેનલ સુરત સાથે ખાસ વાત કરી અને કયા પ્રકારના સાયબર ક્રાઇમ હાલમાં બને છે અને તેનાથી કઈ રીતે બચી શકાય, તેની આપણે કઈ રીતે ફરિયાદ કરી શકાય, તે તમામ વિશે આપણે માહિતી આપી અને જરૂરથી આ માહિતી તમને ઉપયોગી થશે. કેમેરા પર્સન ફૈઝાન સારા સાથે નિકિતા ચલિયાવાલા, ચેનલ સુરત.